વેલકમ ટુ સિલ્વર સ્પૂન હીરોઝ કિચન. આજે આપણે સ્પંજી એન્ડ જ્યુસી એવા રસગુલ્લા બનાવીશું. સૌપ્રથમ એક તપેલીમાં દૂધ લેવું. મેં અહીં અમૂલ શક્તિનું લીધેલું છે. તમે તાજા કે ગાયનું પણ લઈ શકો છો. પછી તેને ગરમ કરવા મૂકવું. તે સમયમાં એક બાઉલમાં વિનેગર અને પાણી લેવું. સામગ્રીની ડિટેલ્સ મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તમે નીચે એરા ઉપર ક્લિક કરશો એટલે ડિસ્ક્રિપ્શન બોક્સ ખુલી જશે. તેને બરાબર મિક્સ કરી લેવું. દૂધ ગરમ થઈ ગયું છે, તેનો ગેસ બંધ કરી દેશું અને બરાબર મિક્સ કરી લેશું. વિનેગર અને પાણીવાળું મિશ્રણનો બાઉલ હતો તેને ગરમ કરવા મૂકીશું. લગભગ 1 મિનિટ માટે ગરમ કરીશું. લગભગ આટલા પાણીમાં દૂધ ફાટી જતું હોય છે. જો ન ફાટે તો વધારે વિનેગર અને પાણી લઈને તેને ગરમ કરીને પાછું ઉમેરવું. આવી રીતે 1 ચમચો દૂધનો અને 1 ચમચી વિનેગરવાળા પાણીની લેવી અને મિક્સ કરતા જવું. તમે જોઈ શકો છો પનીર સરસ સેપરેટ થઈ ગયું છે. હવે તેને ગાળી લઈશું. હવે તેના ઉપર ઠંડુ પાણી ઉમેરી દેવું અને પછી બીજા પાણીમાં લઈને આવી રીતે મિક્સ કરીને તેમાં રહેલી ખટાશને દૂર કરવી. થોડુંક નીતરી જાય એટલે તેને કપડા ઉપર લઈને આવી રીતે કોરું કરવું. હલાવી લેવું. બોઇલ થાય ત્યાં સુધીમાં આપણે રસગુલ્લાના બધા બોલ વાળી લઈશું. સરસ ઉકળી ગઈ છે. હવે તેમાં દૂધ ઉમેરીને ખાંડનો જે મેલ હોય તેને દૂર કરીશું.
તમે જોઈ શકો છો ખાંડમાં કેટલો મેલ હોય છે. આવી રીતે ઉકળી જાય એટલે બધો ખાંડનો મેલ ઉપર આવી જશે. તેને આવી રીતે કપડા ઉપર લઈને ગાળી લેવું. બધો મેલ ઉપર રહી ગયો છે. પછી કઢાઈને સાફ કરીને તે જ કઢાઈમાં ગાળેલી ચાસણી લઈ લેવી. વચમાં ગેપ પડવાથી ઠંડુ થઈ ગયું હોય છે. ચાસણી પાછી ગરમ થાય એટલે તેમાં બધા બોલ ઉમેરી દેવા. ફાસ્ટ ગેસ પર 20 મિનિટ સુધી ઢાંકીને કૂક કરવાના છે. વચ્ચે ખોલવાનું નથી, તે ખાસ ધ્યાન રાખવું. વીસ મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો બધા ડબલ થઈ ગયા છે. પછી તેમાં ઠંડુ પાણી ઉમેરવું અને બરફવાળું પાણી અને થોડોક બરફ પણ ઉમેરી દેવો. તમે જોઈ શકો છો કેટલા જ્યુસી રસગુલ્લા છે. તે તેનો મૂળ આકાર લઈ રહ્યા છે. એટલા સરસ સ્પંજી છે. તેને આપણે ચાસણીમાં લઈને આવી રીતે તરત લઈશું તો પણ તેણે સરસ એવી ચાસણી સોક કરી લીધેલી છે. તો તૈયાર છે રસગુલ્લા. તમે ઘરે એકવાર જરૂર ટ્રાય કરજો અને કોમેન્ટમાં મને જણાવજો કેવા થયા તે.